Hello friends and welcome to our tutorial series. In this tutorial series we are going to learn one subject and the name of that subject is data structure. So in this data structure subject today we are going to start a completely new chapter and the name of the chapter is sorting and hashing. And our today's topic is what is sorting and the need of sorting. તો આજનો આપણો જે ટોપિક છે મિત્રો એ છે what is sorting એટલે કે sorting એટલે શું અને જે sorting નામનો જે કન્સેપ્ટ છે એની એકચ્યુઅલમાં જરૂર શું છે અથવા તો રિયલ લાઈફની અંદર આ જે sorting નો કન્સેપ્ટ છે એ ક્યાં યુઝ થાય છે. હવે આપણે જીટીયુ ના પર્સપેક્ટિવથી જોઈએ તો આપણા ડેટા સ્ટ્રક્ચર સબ્જેક્ટની અંદર ટોટલ 6 ચેપ્ટર છે. એની અંદરથી આ જે ચેપ્ટર નંબર 5 છે એ આપણી માટે સ્કોરિંગ ચેપ્ટર છે. અને ડેટા સ્ટ્રક્ચર સબ્જેક્ટ છે એનો પેપર ગમે એટલો જીટીયુ વાળા અઘરો કાઢશે પણ આ ટોપિકના ક્વેશ્ચન એવા છે અથવા તો આ ચેપ્ટરના ક્વેશ્ચન જે એવા છે કે જે બેટા પૂછવા જ પડે બરોબર. તો ગમે એવો હાર્ડ પેપર હોય તો બી જો તમે આ ચેપ્ટર છે એ સારી રીતે તૈયાર કરશો તો તમે સારી રીતે સ્કોર કરી શકશો. તો આજના આપણે વિડીયો લેક્ચરની અંદર સૌથી પહેલા તો એ જોશું કે સોર્ટિંગ શું છે, પછી સોર્ટિંગની જરૂરિયાત શું છે, પછી એ જીટીયુ ની અંદર આ સોર્ટિંગ ટોપિક્સના ક્વેશ્ચન કઈ રીતે પૂછાય છે અને લાસ્ટમાં આપણે જોશું કે ક્લાસિફિકેશન ઓફ સોર્ટિંગ. તો ચાલો આપણે આજનો લેક્ચર સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલા આપણે જોઈએ કે નીડ ઓફ સોર્ટિંગ એલ્ગોરિધમ કે આ જે સોર્ટિંગ નામનો એલ્ગોરિધમ છે અથવા તો સોર્ટિંગનો કન્સેપ્ટ છે એની જરૂર શું કામ પડી, આપણે શું કામ આ સબ્જેક્ટ ભણીએ છીએ, એની અંદર આ ટોપિક ભણીએ છીએ. તો આપણે પહેલા એનો મિનિંગ સમજીએ કે ધ ટર્મ સોર્ટિંગ કેમ ઇનટુ ધ પિક્ચર કે આ જે સોર્ટિંગની ટર્મ છે એ કઈ રીતે પિક્ચરની અંદર આવી. તો કે જ્યારે માણસને એવી ખબર પડી કે સર્ચિંગ છે એ આપણે ક્વિકલી કરવું છે તો કઈ રીતે થાય બરોબર. સો એઝ હ્યુમન રિયલાઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ સર્ચિંગ ક્વિકલી કે આપણે આપણી જે ડેઇલી રૂટીન લાઈફ છે તો એની અંદર જ્યારે આપણે સવારે જાગીએ છીએ ત્યારથી તે સાંજે સૂઈએ છીએ ત્યાં સુધી ઘણી બધી એક્ટિવિટી કરતા હોય છે અને આ બધી એક્ટિવિટીની અંદર આપણે ઘણી બધી વસ્તુ સર્ચ કરતા હોઈએ છીએ. પણ ખાલી સર્ચ કરવું એ ઇમ્પોર્ટન્ટ નથી, પણ તમારે જે વસ્તુ જોઈએ છે, જે વસ્તુ ફાઇન્ડ કરવી છે એ તમે ઇઝીલી અને ક્વિકલી કઈ રીતે ફાઇન્ડ કરી શકો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો જ્યારે બી માણસને ખબર પડી કે ખાલી સર્ચ કરવું ઇમ્પોર્ટન્ટ નથી પણ જે આપણે સર્ચ કરવું છે એ આપણને ફાસ્ટ મળવું જોઈએ, તો એવા કેસની અંદર આ જે સોર્ટિંગ છે એનો કન્સેપ્ટ છે એ પિક્ચરમાં આવ્યો. સો ઇન અવર રિયલ લાઈફ વી નીડ ટુ સર્ચ મેની થિંગ્સ કે ભાઈ આપણે આપણી ડેઇલી લાઈફની અંદર ઘણી બધી વસ્તુ સર્ચ કરતા હોય છે. થોડાક આપણે 4 થી 5 એક્ઝામ્પલ જોઈએ કે સપોઝ આપણે એક સર્ચ કરવું છે, શું સર્ચ કરવું છે તો કે આપણે કોઈ એક ટીચરનો રેકોર્ડ સર્ચ કરવો છે અથવા એની કંઈક અમુક ઇન્ફોર્મેશન સર્ચ કરવી છે. આપણે ઇન્ફોર્મેશન ક્યાંથી સર્ચ કરવી છે તો કે આપણી પાસે એક બહુ લાર્જ ડેટાબેઝ છે, સપોઝ કે આખી યુનિવર્સિટીનો ડેટાબેઝ છે, આખી કોલેજનો ડેટાબેઝ છે, એમાંથી સપોઝ કે આપણે કોઈ એક ટીચર છે એની એજને સર્ચ કરવી છે તો આ એક સર્ચિંગનું ટાસ્ક થઈ ગયું. હજી આપણે એક એક્ઝામ્પલ જોઈએ કે આપણે આ ટાસ્ક શું હતું તો કે આપણે જે આપણું ડેટાબેઝ છે ડેટાબેઝની અંદરથી કોઈ એક રેકોર્ડને સર્ચ કરવો છે તો આપણું એક પહેલું એક્ઝામ્પલ થઈ ગયું. બીજું એક્ઝામ્પલ કે જેવા કેસની અંદર આપણે સોર્ટિંગની જરૂર પડે છે તો સપોઝ કે આપણે સર્ચ કરવું છે, શું સર્ચ કરવું છે તો કે આપણો રોલ નંબર સર્ચ કરવો છે બરોબર. સપોઝ તમારો રોલ નંબર 42 છે તો તમારે રોલ નંબર સર્ચ કરવો છે, પણ શેમાંથી સર્ચ કરવો છે તો કે મેરિટ લિસ્ટની અંદરથી સર્ચ કરવો છે. સો સર્ચ આઉટ ધ રોલ નંબર ફ્રોમ ધ મેરિટ લિસ્ટ. જેમ કે અત્યારે એસસીપીસી ની પ્રોસેસ ચાલે છે તો સપોઝ કે એસસીપીસી વાળાએ મેરિટ લિસ્ટ ડિક્લેર કર્યું છે તો એ મેરિટ લિસ્ટની અંદરથી આપણો જે રોલ નંબર છે એ મેરિટ લિસ્ટની અંદર કયા ક્રમ ઉપર આપણો રોલ નંબર છે તો આપણે એવું સર્ચ કરવું છે. તો આ કેસની અંદર બી આપણે સોર્ટિંગની જરૂર પડશે. નેક્સ્ટ એક્ઝામ્પલ લઈએ, સપોઝ કે તમારે એક સર્ચ કરવું છે, શું સર્ચ કરશો આ વખતે તમે તો કે તમે ફોન નંબર સર્ચ કરશો. તો ફોન નંબર શેમાંથી સર્ચ કરશો, ફોનમાંથી તો કે નહીં. સપોઝ આપણે એક્ઝામ્પલ લઈએ કે એક ટેલિફોન ડિરેક્ટરી છે, એ ટેલિફોન ડિરેક્ટરી અંદરથી તમારે કોઈ એક ડોક્ટરનો નંબર સર્ચ કરો. સપોઝ કે તમારા કોઈ એરિયાની અંદર કોઈને કોરોના છે, પોઝિટિવ આવ્યો છે અને તમારી ઇમરજન્સી સારા ડોક્ટરની હોસ્પિટલમાં એડમિટ કરવો છે તો તમે સારા ડોક્ટરનો નંબર સર્ચ કરશો ટેલિફોન ડિરેક્ટરીમાં બરોબર. તો લાઈક અ પર્ટિક્યુલર ટેલિફોન નંબર ઇન ધ ટેલિફોન ડિરેક્ટરી, કોઈ પર્ટિક્યુલર નંબર સર્ચ કરો છે ટેલિફોન ડિરેક્ટરીમાંથી તો આ બી એક સર્ચિંગનું ટાસ્ક થઈ ગયું બરોબર. હજી એક એક્ઝામ્પલ જોઈએ આપણે જેનાથી વધુ આઈડિયા જે છે આપણને ક્લિયરલી સમજાય. સપોઝ કે આપણે સર્ચ કરવું છે, શું સર્ચ કરવું છે તો કે આપણે કોઈ એક પેજ સર્ચ કરવું છે, શેમાંથી સર્ચ કરવું છે તો કે બુકની અંદરથી સર્ચ કરો. સપોઝ કે તમારી એમએસએમઈ ચાલી રહી છે બરોબર, એમએસસી ચાલી રહી છે, મિડ સેમેસ્ટર એક્ઝામ, મિડ સેમેસ્ટર એક્ઝામ ઓપન બુક છે તો તમને કોઈ ક્વેશ્ચન પૂછવામાં આવ્યો છે તો એ ક્વેશ્ચન તમારા સબ્જેક્ટની બુકની અંદરથી
કયા પેજમાં છે એ તમારે સર્ચ કરવું છે, બરોબર. તો શું છે આ આપણો ટાસ્ક, તો કે સર્ચિંગ અ પર્ટિક્યુલર પેજ ઇન અ બુક. તો આ જેટલા બી આપણે કેસ જોયા એ બધા શું હતા, તો કે સર્ચિંગના એક્ઝામ્પલ હતા. પણ જો આ બધા કેસની અંદરથી સર્ચિંગ છે એ આપણને ડિફિકલ્ટ ક્યારે પડે છે, તો કે ઓલ ધીસ વુડ હેવ બીન અ મેસ. આ બધાની અંદર આપણે તકલીફ ક્યારે પડશે, ઇફ ધ ડેટા વોઝ કેપ્ટ ઇન અનઓર્ડર્ડ એન્ડ અનસોર્ટેડ મેનર. કે જો આ બધા કેસની અંદર જે આપણો જે ડેટા છે એ ડેટા કોઈ એક પ્રોપર સિક્વન્સની અંદર ઓર્ગેનાઇઝ ના થયો હોય અથવા તો પ્રોપર સિક્વન્સની અંદર ઓર્ડર ના થયો હોય, એટલે કે અનસોર્ટેડ ઓર્ડરની અંદર હોય, બરોબર, અનસોર્ટેડ મેથડની અંદર હોય. તો આવા કેસની અંદર આ દરેક સર્ચિંગની અંદર આપણે ડેટા સર્ચ કરવો છે એ બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે. ફોર એક્ઝામ્પલ તરીકે મેરિટ લિસ્ટ જે બહાર પડ્યું છે એ મેરિટ લિસ્ટની અંદર મેરિટ નંબર છે એ રેન્ડમલી એરેન્જ કરેલા હોય. તો આપણે મેરિટ લિસ્ટ તો કેટલું લાંબુ, એમાંથી આપણો નંબર કઈ રીતે સર્ચ કરવો, અથવા તો જે બુકની અંદરથી આપણું એક પેજ સર્ચ કરવાનો જે આપણો ટાસ્ક હતું, તો બુકની અંદર છે ઇન્ડેક્સ જ ન આપ્યું હોય અને ચેપ્ટરના નંબર જ ન આપ્યા હોય અને કયા ચેપ્ટરની અંદર કયું ટોપિક છે એ જ ન આપ્યું હોય, તો તમને જે ક્વેશ્ચન પૂછાયો છે એ ક્વેશ્ચન કયા પેજ ઉપર છે, કયા ચેપ્ટરની અંદર આવે છે, તમે કઈ રીતે સર્ચ કરશો. તો સર્ચિંગ તો આપણે દરેક કરીએ છીએ, પણ એ સર્ચિંગ છે ફાસ્ટ કઈ રીતે થાય. તો આ જો ખાલી એવી રીતે આપણે નોર્મલી સર્ચ કરતા હોય તો એવા કેસની અંદર આપણને શું થશે, પ્રોબ્લેમ ક્રિએટ થશે. બટ ફોર્ચ્યુનેટલી આપણી માટે સારી વાત શું છે કે ધ કન્સેપ્ટ ઓફ શોર્ટિંગ કેમ ઇનટુ ધ એક્ઝિસ્ટન્સ. પણ આપણો પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આપણી પાસે કન્સેપ્ટ છે. કયો કન્સેપ્ટ છે, શોર્ટિંગ. તો આવા કેસની અંદર શોર્ટિંગ છે એ યુઝ થાય છે. તો હવે આપણને ખ્યાલ આવી ગયો કે આ શોર્ટિંગ છે એના બેનિફિટ શું છે, કે વોટ આર ધ બેનિફિટ્સ ઓફ ધી શોર્ટિંગ. તો કે શોર્ટિંગ શું કરે છે, તો કે શોર્ટિંગ એરેન્જ ધ ડેટા. આપણો જે ડેટા છે અથવા તો લાર્જ અમાઉન્ટ ઓફ ડેટા હોય છે એ ડેટાને શું કરે છે, તો કે ડેટાને એરેન્જ કરે છે. કઈ રીતે એરેન્જ કરે છે, તો કે ઇન અ સિક્વન્સ. એટલે આપણો જે ડેટા છે એને એક એવી સિક્વન્સમાં શોર્ટ કરે છે કે જેનાથી શું થાય છે કે આપણું જે સર્ચિંગ છે એ શું થાય છે, ઇઝીયર થઈ જાય છે, બરોબર. સો વોટ ઇઝ ધ બેનિફિટ ઓફ શોર્ટિંગ, તો કે શોર્ટિંગ એરેન્જ ધ ડેટા ઇન અ સિક્વન્સ વિચ મેક્સ સર્ચિંગ ઇઝીયર. તો શોર્ટિંગ થી શું થાય છે, તો આપણું જે સર્ચિંગનું ટાસ્ક છે એ એકદમ ઇઝી થઈ જાય. તો હવે તમે જે આપણે 5 કેસ જોયા હતા એ ફરીવાર જુઓ. તો હવે એ દરેક કેસની અંદર આપણો જે ડેટા છે એ જો પ્રોપર વે ની અંદર શોર્ટ થયેલો હોય તો તમારે જે ડેટા ફાઇન્ડ કરો છે તમે ઇઝીલી ફાઇન્ડ કરી શકશો, બરોબર. તમારા ચેપ્ટર છે એ બધા સિક્વન્સમાં હોય, ચેપ્ટર 1 2 3 4 5 જે સિક્વન્સમાં એરેન્જ થયેલા હોય, તો તમે ચેપ્ટર 5 નો ક્વેશ્ચન પૂછો છે તો તમે ડાયરેક્ટ ચેપ્ટર 5 ઉપર જઈ અને ક્વેશ્ચન છે ફાઇન્ડ કરી શકશો. તો આ થઈ ગયો શોર્ટિંગનો બેનિફિટ. એટલે આપણને હવે સમજાઈ ગયું કે શોર્ટિંગ શું કામ યુઝ થાય છે. ઓકે, તો હવે આપણે ડેફિનેશન જોઈએ કે વોટ ઇઝ શોર્ટિંગ. તો કે શોર્ટિંગ ઇઝ ધ ઓપરેશન ટુ એરેન્જ ધ ડેટા આઇટમ ઇન સમ સિક્વન્શિયલ ઓર્ડર. શોર્ટિંગ શું છે, તો કે શોર્ટિંગ એક ટાઈપનું ઓપરેશન છે. હવે આ ઓપરેશનની અંદર આપણે શું કરીએ છીએ, તો કે આપણી પાસે જે લાર્જ અમાઉન્ટ ઓફ ડેટા છે, આપણી પાસે શું છે, તો કે જે લાર્જ અમાઉન્ટ ઓફ ડેટા છે એ લાર્જ અમાઉન્ટ ઓફ ડેટાને આપણે શું કરશું, એરેન્જ કરશું. હવે ક્વેશ્ચન થાય કે કઈ રીતે એરેન્જ કરશું, તો કે ઇનટુ સમ સિક્વન્શિયલ ઓર્ડર. એટલે કે કોઈ એક સિક્વન્શિયલ ઓર્ડરની અંદર લાર્જ અમાઉન્ટ ઓફ ડેટાને તમે જો એરેન્જ કરો તો એ જે પ્રોસેસ થઈ અથવા તો એ જે ઓપરેશન થયું એને શું કહેવાય, શોર્ટિંગ. હવે આ સિક્વન્સ કઈ હોઈ શકે, તો કે આઈધર એસેન્ડિંગ ઓર્ડરની અંદર બી હોય અને ડિસેન્ડિંગ ઓર્ડરની અંદર બી. એટલે કે આપણે ડેટા છે એને ચડતા ક્રમમાં બી એરેન્જ કરી શકીએ અને ઉતરતા ક્રમમાં બી એરેન્જ કરી શકીએ. ઓકે, સો આપણો લાસ્ટ ટોપિક છે આજનો કે ક્લાસિફિકેશન ઓફ શોર્ટિંગ મેથડ. તો ડેટા છે એને કોઈ એક સિક્વન્સની અંદર એરેન્જ કરવી કઈ રીતે કરવી, તો કે મલ્ટિપલ વેઝથી આપણે એરેન્જ કરી શકીએ. તો મલ્ટિપલ ટાઈપના શોર્ટિંગ્સ અવેલેબલ છે. તો મેઇનલી બે ટાઈપના શોર્ટિંગ એલ્ગોરિધમ આવે છે, ઇન્ટરનલ શોર્ટ અને એક્સટર્નલ શોર્ટ. તો હવે આપણે વન બાય વન એક્ઝામ્પલ જોઈએ કે ઇન્ટરનલ શોર્ટની અંદર કયા કયા શોર્ટિંગ એલ્ગોરિધમ છે. તો કે બબલ શોર્ટ છે, ક્વિક શોર્ટ છે, ઘણીવાર ક્વિક શોર્ટનું બીજું નેમ છે પાર્ટીશન એક્સચેન્જ શોર્ટ, બરોબર. પછી છે સિલેક્શન શોર્ટ, હીપ શોર્ટ, ઇન્સર્શન શોર્ટ, શેલ શોર્ટ. આ બધા છે એક ટાઈપના શોર્ટિંગ મેથડ છે અથવા તો શોર્ટિંગ એલ્ગોરિધમ છે જે આ ચેપ્ટરની અંદર આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વન બાય વન બધા લર્ન કરવાના છીએ. હવે એ જોઈએ કે એક્સટર્નલ શોર્ટની અંદર કયા કયા એક્ઝામ્પલ છે. તો કે જે મર્જ શોર્ટ છે, રેડિક શોર્ટ છે, આ બંને કોના એક્ઝામ્પલ છે, તો કે એક્સટર્નલ શોર્ટ. તો શોર્ટિંગ મેથડ છે એને બે રીતે ક્લાસિફાય કરી શકીએ, ઇન્ટરનલ શોર્ટ અને એક્સટર્નલ શોર્ટ. આ જે છે એ બધા ઇન્ટરનલ શોર્ટના એક્ઝામ્પલ છે અને આ બધા છે એ કોના એક્ઝામ્પલ છે, તો કે એક્સટર્નલ શોર્ટના એક્ઝામ્પલ છે. ક્લિયર? થેન્ક યુ.